હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રિશીસ કિચન। તો આજે હું તમારી સાથે શેર કરીશ ડ્રાય ભાખરી રેસીપી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેને તમે 5 થી 7 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો। તો સહેલાઈથી બની જાય તેવી ડ્રાય ભાખરી બનાવવાનું શરૂ કરીએ। ભાખરી બનાવવા માટે મેં 2 કપ ઘઉંનો ઝીણો લોટ એટલે કે રોટલી માટે જે આવે તે મેં લીધો છે। સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ। સાથે મેં લીધું છે 1/3 કપ સિંગ તેલ। સારી રીતે મિક્સ કરી લઈએ। થોડું થોડું પાણી એડ કરી અને ભાખરી માટે કઠણ લોટ બાંધીશું। અહીં લોટ કઠણ જ બાંધવાનો છે। આ રીતે લોટ બાંધીને તૈયાર કરીશું। આટલો લોટ બાંધવામાં મારે અડધો કપ પાણીની જરૂર પડી છે। લોટને કવર કરી 12 થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। 15 મિનિટ પછી ચેક કરીએ। લોટ તૈયાર છે, ફરીવાર મસળી લઈએ। લોટમાંથી થોડો મોટો લુઓ લઈ મોટી ભાખરી વણીને તૈયાર કરીશું। આ રીતે મોટી સાઇઝમાં મીડિયમ થીક ભાખરી વણીને તૈયાર કરીશું। ત્યાર પછી કોઈ પણ મોટી વાટકી કે ડબ્બાના ઢાંકણથી કટ કરી લઈએ। ભાખરીમાં ફોકની મદદથી આ રીતે કાણા પાડી લઈએ, જેથી અંદર સુધી ભાખરી સારી રીતે શેકાઈ શકે। આ રીતે થોડી ભાખરી વણીને તૈયાર કરી લઈએ। આ રીતે મેં બધી ભાખરી વણીને તૈયાર કરી લીધી છે। ભાખરીની થિકનેસ આપણે આટલી જ રાખીશું, બહુ જાડી પણ નહીં રાખીએ અને બહુ પતલી પણ નહીં। ભાખરી શેકી લઈએ। તવો ગરમ કરવા રાખી દીધો છે। ગેસ ઓન કરીને તવો ગરમ થાય એટલે ઘીથી ગ્રીસ કરીએ। લો ફ્લેમ પર ભાખરીને શેકીશું। અડધી મિનિટ થાય એટલે ભાખરીની સાઈડ ચેન્જ કરીશું। એકાદ મિનિટ થાય એટલે ભાખરી પર થોડું ઘી લગાવીશું। ફરી પાછી ભાખરીની સાઈડ ચેન્જ કરીએ। આ રીતે પ્રેસ કરતા જઈ લો ફ્લેમ પર ભાખરી શેકીશું। ફરી પાછું થોડું ઘી લગાવીએ। સાઈડ ચેન્જ કરી પ્રેસ કરતા જઈ બંને બાજુથી ભાખરીને શેકી લઈએ। તમે જોઈ શકો છો ભાખરી સારી રીતે શેકાઈ ગઈ છે। પ્લેટમાં લઈ લઈએ। આ રીતે બધી ભાખરી શેકી લઈશું। આ રીતે બધી ભાખરી ક્રિસ્પી થાય એ રીતે મેં શેકીને તૈયાર કરી છે, તમે જોઈ શકો છો। ભાખરીને મેં ચા અને ગ્રીન રાયતા મરચાં ચીભડાની કાચરી સાથે સર્વ કરી છે। તમે ભાખરીને વઘારેલું દહીં કે લસણ મરચાંની લાલ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, આ ડ્રાય ભાખરી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી। જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો। રિશીસ કિચન ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઈડ પર આપેલ બેલ આઇકોન પર પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે। થેન્ક યુ ફોર વોચિંગ।